મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ માનવ કલ્યાણ યોજના વિશે। અહીં ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયેલ છે। નાના 27 પ્રકારના વ્યવસાયો કે જેમાં 25,000 રૂપિયા સુધીની સાધન સહાય કીટ છે એ તમને આપવામાં આવે છે। તો એમના ફોર્મ ભરતી વખતે તમને મુશ્કેલીનો સામનો કરવો પડતો હશે, કારણ કે અત્યારે વેબસાઇટ ઉપર મેં જોયું તો એરર આવે છે। તો મિત્રો, હવે તમારે ફોર્મ છે એ કઈ રીતે ભરવું તેના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાની છે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી। મિત્રો, જો તમને અમારી ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી આને શેર કરજો અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે। તો ચાલો શરૂ કરીએ। સૌપ્રથમ તો મિત્રો, તમારે કોઈ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં કુટીર ગુજરાત એવું સર્ચ કરાવવાનું રહેશે, એટલે તમને પહેલી જ વેબસાઇટ જોવા મળશે e-kutir.gujarat.gov.in। એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। ત્યાર પછી મિત્રો, તમને આ પ્રકારે વેબસાઇટ છે એનું હોમ પેજ જોવા મળશે। અહીંયા તમે નીચે સ્ક્રોલ કરાવશો। જો તમે આ વેબસાઇટની પહેલી જ વખત મુલાકાત લેતા હોય તો સૌપ્રથમ તો તમારે અહીંયા આગળ એક નવું રજિસ્ટ્રેશન છે કરવાનું છે। અહીંયા ક્લિક હિયર એવું લખેલ છે તે ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। મિત્રો, અહીં તમારે વ્યક્તિગત માહિતી છે એ ભરી અને તમારી નોંધણી છે એ કરાવવાની છે। જેમ કે અહીંયા તમારું આધાર કાર્ડ પ્રમાણે જે મુજબ નામ છે એ મુજબ ઇંગ્લિશમાં લખવાનું છે। તમારો આધાર કાર્ડ નંબર તમારે અહીંયા લખી દેવાનો છે। મિત્રો, હું તમને એક સજેશન કરું છું કે જો તમે આ નામ છે એ ભરો તે પહેલાં તમારા આધાર કાર્ડની અંદર જો કોઈ પણ પ્રકારનો સુધારો કરાવવાનો હોય અથવા તો સ્પેલિંગ મિસ્ટેક હોય તો તમે એનો સુધારો કરાવી ત્યાર પછી જ અહીંયા રજિસ્ટ્રેશન કરજો, કારણ કે એક વખત રજિસ્ટ્રેશન થઈ જશે ત્યાર પછી કોઈ પણ રીતે છે એ તમે નામ ચેન્જ નહીં કરી શકો, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે। ત્યાર પછી અહીંયા સ્ત્રી પુરુષ કે અન્ય જે પણ હોય એ તમે સિલેક્ટ કરશો। અહીંયા તમારી જન્મ તારીખ તમારે સિલેક્ટ કરવાની છે। તમારો મોબાઈલ નંબર અહીંયા લખવાનો છે। જો કોઈ ઈમેલ આઈડી તમે આપવા માંગતા હોય તો એ અહીંયા આપી શકો છો, ફરજિયાત નથી, તમે છોડી પણ શકો છો। મિત્રો, આ જે રેડ ફૂદરી છે એ તમામ કોલમ ભરવા ફરજિયાત છે। અહીંયા તમારે પાસવર્ડ છે એ લખવાનો છે। એ જ પાસવર્ડ ફરી પાછો અહીંયા તમારે કન્ફર્મ કરવાનો એટલે કે લખવાનો રહેશે। ત્યાર પછી મિત્રો, જે કેપ્ચા તમને જોવા મળે છે કેપ્ચા તમારે અહીંયા લખી દેવાના છે અને નોંધણી કરોના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। તો આપણે આ તમામ વિગત ભરી અને આગળ વધીએ। મિત્રો, જેવું તમે નોંધણી કરોના ઓપ્શન ઉપર ક્લિક કરશો ને એટલે તમને આ પ્રકારે અહીં મેસેજ જોવા મળશે, જેમાં તમારું નામ છે એ આખું તમને જોવા મળશે। અહીંયા તમે જે પણ લિંક સિલેક્ટ કરેલું હશે સ્ત્રી પુરુષ કે અન્ય એ તમને જોવા મળશે અને તમારી જન્મ તારીખ અહીંયા તમને જોવા મળશે। પુષ્ટિ કરો એ ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। ત્યાર પછી મિત્રો, તમને તમારું યુઝર આઈડી અને પાસવર્ડ જે તમે રાખેલો છે એના વડે લોગિન થવાનું છે। તો અહીંયા તમને જે યુઝર આઈડી મળેલું છે એસએમએસમાં અથવા તો ઈમેલ આઈડી આપ્યું હોય તો એમાં બંને જગ્યાએ તમને જોવા મળશે। અહીંયા તમારું યુઝર આઈડી નાખવાનું છે, અહીંયા તમારે પાસવર્ડ નાખવાનો છે અને ત્યાર પછી જે કેપ્ચા જોવા મળે છે એ તમારે અહીંયા લખી અને લોગિનના બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। મિત્રો, જેવા તમે લોગિન થશો એટલે તમને અહીંયા માનવ કલ્યાણ યોજનાનું ઓપ્શન જોવા મળશે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। જેવું તમે ક્લિક કરશો અહીં યોજના વિશે તમને માહિતી છે જોવા મળશે, જેમાં યોજનાની પાત્રતા શું છે તો કે ઉંમર છે એ 16 વર્ષથી લઈ અને 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ। ગ્રામ્ય વિસ્તારમાં લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલો હોવો ફરજિયાત છે। 0 થી 16નો સ્કોર ધરાવતા લાભાર્થીએ આવકનો દાખલો છે એ રજૂ કરવાનો રહેતો નથી। મિત્રો, એની અથવામાં જોઈએ હવે, અહીંયા માત્ર બીપીએલ માટે જ નથી, અન્ય લોકો પણ આ સહાય છે એ મેળવી શકે છે। અરજદારના કુટુંબની વાર્ષિક આવક જે ગ્રામ્ય વિસ્તાર માટે નક્કી કરવામાં આવેલી છે એ છે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1.5 લાખ રૂપિયા સુધીની હોવી જોઈએ। એટલે કે તમારી આવક છે એ જો તમે ગ્રામની અંદર રહેતા હોય તો 1,20,000 અથવા તો તેનાથી ઓછી હોવી જોઈએ અને સિટીની અંદર રહેતા હોય તો 1.5 લાખ અથવા તો તેનાથી ઓછી હોવી જોઈએ। તો તે અંગેનો એક તાલુકા મામલતદાર અથવા તો નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરપાલિકાના જે અધિકૃત અધિકારી છે તેમનો આવકનો દાખલો છે એ કઢાવી અને તમે રજૂ કરશો તો અહીંયા આપણે બીપીએલની પણ જરૂર નહીં પડે, બરોબર છે। એટલે કે બીપીએલ કાર્ડ ન હોય તો પણ તમે અહીંયા લાભ છે એ મેળવી શકશો। હવે મિત્રો, આપણે વાત કરીએ કે જે ટૂલ કિટ છે એમના નામ અહીંયા આપેલા છે કે કયા કયા વ્યવસાય માટે તમને ટૂલ કિટ મળવા પાત્ર છે। તો કે જે કડિયા કામ કરે છે એ લોકોને અહીંયા આપણે કિટ છે એ મળવા પાત્ર છે। સેન્ટિંગ કામ કરતા હોય, વાહન સર્વિસ અથવા તો રિપેરિંગ એટલે કે જે ગેરેજનું કામ કરતા હોય, મોચી કામ કરતા હોય, ભરત કામ, ત્યાર પછી દરજી કામ,
કુંભારી કામ જે લોકો કરતા હોય, વિવિધ પ્રકારની ફેરી એટલે કે રેકડી લઈને વેચતા હોય, પ્લમ્બર કામ છે, બ્યુટી પાર્લર છે, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ, ખેતીલક્ષી લુહારી કામ અથવા તો વેલ્ડિંગ કામ છે, સુથારી કામ કરતા હોય, ધોબી કામ કરતા હોય, સાવરણી અથવા સુપડા બનાવનાર, દૂધ દહીં વેચનાર, માછલી વેચનાર અથવા તો પાપડ બનાવટ છે, અથાણા બનાવટ છે, ગરમ ઠંડા પીણા કે અલ્પાહાર વેચનાર, પંચર કીટ, ફ્લોર મિલ, મસાલા મિલ, રૂની દિવેટની બનાવટ જે સખી મંડળની બહેનો દ્વારા કરવામાં આવતું હોય તો એને પણ અહીંયા લાભ મળવાપાત્ર છે. ત્યાર પછી મોબાઈલ રિપેરિંગ છે, પેપર કપ અથવા તો ડીશ બનાવટ હોય સખી મંડળ દ્વારા, હેર કટિંગ જે વાળંદ કામ કરતા હોય તો આટલા જે 27 પ્રકારના વ્યવસાયો છે કે જેમાં તમને કીટ છે એ મળવાપાત્ર રહે છે. મિત્રો અહીંયા એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે એને તમારે અપલોડ કરવાનું હોય છે તો એની પ્રિન્ટ છે એ તમે અહીંથી કાઢી શકો છો. આના ઉપર જેવું ક્લિક કરશો એટલે અહીંયા બાજુમાં ઓપન થઈ જશે. આની તમે સીધી પ્રિન્ટ પણ કાઢી શકો છો અથવા તો PDF સ્વરૂપે એને ડાઉનલોડ પણ કરી શકો છો. તો અહીં મિત્રો અરજદારશ્રીનું એકરારનામું તમે જોઈ શકો છો. અહીંયા જે પણ વ્યક્તિ લાભ લે છે એટલે કે જે ફોર્મ ભરે છે એમનું નામ આવશે. ત્યાર પછી અહીંયા આગળ ગામનું નામ આવશે, તાલુકો અહીંયા લખવાનો છે, જિલ્લો અહીંયા અને કેટલા વર્ષની ઉંમર છે એ. મિત્રો અહીંયા તમે કેટલા ટાઈમથી આ કામ કરો છો એ ટાઈમ લખવાનો છે અને કયા સાધન માટે તમારે અહીંયા આગળ ફોર્મ છે એ ભરવાનું છે અથવા તો કે કીટ માટે તમારે અહીંયા ફોર્મ ભરવું છે તો એ કીટનું નામ લખવાનું છે. સ્થળ તમે અહીંયા લખશો, અહીંયા તમારી સાઇન આવશે, તારીખ કઈ તારીખે તમે આ ફોર્મ ભરો છો તો આટલી વિગત ભરી અને તમારે સ્કેન કરવાનું રહેશે. ત્યાર પછી જ અપલોડ કરવાનું છે. ત્યાર પછી મિત્રો અહીં તમે જોશો તો અહીંયા તમને એક નોંધ પણ જોવા મળશે કે અરજદારોએ ફક્ત અસલ દસ્તાવેજોની સ્કેન કરેલી નકલ જ સબમિટ છે કરવાની રહેશે. મિત્રો તમારે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એને જ સ્કેન કરીને અપલોડ કરવાના છે. જો તમે ઝેરોક્સને સ્કેન કરીને અપલોડ કરશો તો એ માન્ય નહીં ગણાય અને તમારી અરજી છે એ રદ પણ થઈ શકે છે. તો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એમને સ્કેન કરી અને ત્યાર પછી જ તમારે અપલોડ છે એ કરવાના છે. અહીંયા તમે મિત્રો જેવું ઓકે આપશો ને એટલે આ પ્રકારે તમને એરર છે એ જોવા મળશે, સર્વર એરર છે. તો આના માટે તમારે શું સોલ્યુશન કરવાનું છે તો તમે છે ને એ મોડી રાત્રે અથવા તો વહેલી સવારે ફોર્મ ભરશો તો જ મિત્રો ભરાશે, કારણ કે સાઇટની ઉપર ટ્રાફિક હોવાના કારણે આ એરર છે એ બતાવતું હોય છે. તો એના કારણે કાં તો તમારે વહેલી સવારે ફોર્મ ભરી લેવાનું છે અથવા તો મોડી રાત્રે છે તમે ફોર્મ ભરશો તો ફોર્મ છે એ તમારું સબમિટ થઈ જશે. અને મિત્રો જે લોકોએ ગયા વર્ષે અરજી કરેલી છે પરંતુ તેમનું ડ્રોની અંદર નામ નથી આવેલું અને તેમનું ફોર્મ છે એ મંજૂર થઈ ગયું છે તો એ લોકોએ ફોર્મ ભરવાની જરૂર નથી, કારણ કે એમના ફોર્મ આપોઆપ આ વર્ષે પણ ભરાઈ જશે, એટલે કે કેરી ફોરવર્ડ થઈ જશે. તમારે પાછું ફોર્મ નથી ભરવાનું. જ્યારે પણ ડ્રો થશે અને જો તમારું નામ આવશે તો તમને જાણ છે એ કરવામાં આવશે. તો મિત્રો આ રીતે તમારે આ જે એરર છે એનું સોલ્યુશન પણ મળી જશે. અને જે લોકોએ ગયા વર્ષે ફોર્મ ભરેલું છે એમને કીટ નથી મળી અથવા તો એમનો ડ્રોમાં નામ નથી આવ્યું તો એ લોકોએ હવે ફોર્મ ભરવાની જરૂર નથી. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને તમામ માહિતી મળી ગઈ છે. તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા પૂછી શકો છો. વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી આને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ.